વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો હવે આપણે ભણવાનું છે ધોરણ 3 આસપાસ. તમારી પાસે જે લીધો છે આસપાસનો, એમાં પાઠ નંબર 8 ઉપર જુઓ. પાઠ શું છે? તો કે ફર એટલે શું થાય? તો કે પક્ષી ઉડે ફર. એટલે આપણે આ પાઠમાં પક્ષીઓ વિશેનું ભણવાનું છે, કયા કયા પક્ષીઓ કેવા કેવા પ્રકારના હોય છે. તો ચાલો આગળ જોઈએ આપણે કે પાઠનું નામ શું છે. ફર એટલે તમને બધાને એવો વિચાર આવે કે આવો પાઠ કેવો, તો એમાં આપણે ભણવાનું છે પક્ષીઓ વિશે. જો અહીંયા ચિત્ર આપેલા છે પાઠ્યપુસ્તકમાંથી, હું તમને પાઠ સમજાવું છું, એ પહેલાં જોઈ લઈએ બધા, પછી તમારે લીખામાં લખવાનું છે. અહીંયા આપેલું છે કે મારે માથે મુગટ છે અને હું નૃત્ય કરું છું. પીછાનો મને ગર્વ છે અને વરસાદ પહેલાં હું ટહુકું છું. લખું હું કોણ? તો એવું કયું પક્ષી છે કે જેને માથે મુગટ હોય છે, એટલે કે માથે કલગી હોય છે અને નૃત્ય કરે છે, પીછાનો મને ગર્વ છે? જે પક્ષી એવું છે કે એના પીછા ખૂબ જ સુંદર હોય છે અને વરસાદ પહેલાં એ ટહુકા કરે છે, એવું પક્ષી કયું છે? તો કે એમાં શું આવશે? મોર. મોર છે એ વરસાદ પહેલાં ટહુકા કરે છે અને એના પીછા ખૂબ જ સુંદર હોય છે. સમજાઈ ગયું? આવી રીતે આપણે બધા પક્ષીઓ વિશે અલગ અલગ આ પાઠમાં જે શીખવાનું છે. ચાલો ત્યાર પછી લખેલું છે પૂંછડી મારી લાંબી છે, પૂંછડીમાં મારે ખાંચ છે. હું આકાશમાં ઊંચે ઉડું છું, ઉંદરને હું ખાઉં છું. લખો હું કોણ? તો એવું કયું પક્ષી છે કે જેની પૂંછડી કેવી હોય છે? લાંબી હોય છે. જો અહીંયા ચિત્ર આપેલું છે એ પક્ષી કયું છે? તો કે પૂંછડીમાં મારે ખાંચા છે. આવી રીતે એની પૂંછડીમાં ખાંચા હોય છે અને હું આકાશમાં ઊંચે ઉડું છું, જે આકાશમાં ખૂબ જ ઊંચે સુધી ઉડતું હોય અને ઉંદરને ખાય છે એવું પક્ષી છે સમડી. જે સમડી છે પક્ષી એ આકાશમાં ખૂબ જ ઊંચે સુધી ઉડતું હોય છે અને ઉંદરને ખાઈ જાય છે એવું પક્ષી છે સમડી. ચાલો ત્યાર પછી જોઈએ બીજા પક્ષી વિશે. તો કે મારા પીછા લીલા રંગના, ચાંચનો રંગ લાલ છે, જામફળને લીલા મરચાં ભાવે, અવાજની નકલ મને ખૂબ ભાવે, ખૂબ જ ફાવે એમ. લખો હું કોણ? તો કોણ આવે એવું કે લીલા રંગના પીછા હોય અને એની ચાંચ કેવી હોય છે? તો કે લાલ રંગની. અને જામફળ એને ખૂબ જ ભાવે છે. જામફળને લીલા મરચાં કયા પક્ષી ખાય છે? અને એક બધા લોકોની અવાજનો નકલ કરવાનું એને ખૂબ જ ગમે છે. તો એવું પક્ષી કયું છે? તો કે હું પોપટ છું. કોણ છે એ પક્ષી? પોપટ. બરાબર. ચાલો હવે ત્યાર પછી જોઈએ. અહીંયા આપેલું ચિત્ર છે કાગડાનું, કે પીછા મારા કાળા રંગના, કાળો મારો રંગ છે, આખો દિવસ ક્રાઉ ક્રાઉ બોલું, રંગે મારો ચમકે છે. લખો હું કોણ છું? તો અહીંયા કોણ છે? પીછા કેવા કાળા રંગના હોય અને કાળો રંગ હોય આખો, અને આખો દિવસ ક્રાઉ ક્રાઉ એવો અવાજ કરતું હોય એવું પક્ષી કોણ છે? અને રંગ મારો ચમકે છે. કાગડો કાળા રંગનો હોય પણ કેવો હોય છે? ચમકતો હોય છે. એટલે એવું પક્ષી કયું છે? તો કે કાગડો. સમજાઈ ગયું આપણે કેટલા પ્રાણી પ્રાણીઓ વિશે શીખા? તો પહેલાં તો આવે મોર, સમડી, પોપટ અને કાગડો. આ ચાર પ્રાણી વિશે જોઈ ગયા. હવે ત્યાર પછી આગળ જોઈએ. ત્યાર પછી જોઈએ કે કુહું કુહું હું બોલું છું, બધે જોવા મળું છું, મારો અવાજ ઓળખ અપાવે, હું તો મીઠું ટહુકું છું. લખો હું કોણ? એવું કયું પક્ષી છે જે કુહું કુહું બોલે છે અને બધી જગ્યાએ જોવા મળે છે અને એનો અવાજ છે એ પક્ષીની ઓળખ અપાવે છે? હું તો મીઠું ટહુકું છું. મીઠા મીઠા ટહુકા કરતું હોય બગીચામાં છે, કોઈ પણ જગ્યાએ આ પક્ષી જોવા મળે છે એ પક્ષી કયું છે? તો કે કોયલ. કોયલનો જે અવાજ કુહું કુહું કરતો હોય એના ઉપરથી જ આપણને ખબર પડી જાય છે ને કે આ પક્ષી કોણ બોલે છે? કોયલ છે. તો એમાં શું આવે? કોયલ. ચાલો પછી જોઈએ કે મરેલા જીવોને ખાઉં છું, ગંદકી સાફ કરું છું, ઊંચે ઊંચે ઉડું છું, હું પંખીનો રાજા છું. લખો હું કોણ? તો એવું કયું પક્ષી છે કે જે આકાશમાં ઊંચે સુધી ઉડતું હોય અને મરેલા પક્ષીઓને ખાઈ જતું હોય? બીજા એ કંઈ પક્ષીઓ એવા નથી કે જે મરેલા જીવો હોય, નાના નાના જીવાતો છે,
પ્રાણીઓનું માંસ ખાય છે આ પક્ષી, અને પંખીનો રાજા કહેવાય છે એને. તો એવું પક્ષી કયું કહે? તો એને કહેવાય ગીધ. કયું પક્ષી છે આ? ગીધ આપેલું છે. ચાલો પછી જોઈએ. ચાંચ મારી ગુલાબી છે, પીછા મારા ભૂખરા છે, ગુટરગું હું બોલ્યા કરું, અને હું ઘરમાં મારું ઘર બનાવું છું. લખો હું કોણ? તો કે કબૂતર. કબૂતર કેવું છે? એની ચાંચ કેવી હોય છે? ગુલાબી રંગની હોય છે, અને પીછા ભૂખરા રંગના હોય છે. અવાજ કેવો કરે છે કબૂતર? તો કે ગુટરગું એવું બોલ્યા કરે છે. અને હું ઘરમાં મારું ઘર બનાવું છું, મારા આપણા ઘર જે છે એની છત ઉપર દિવાલની બખોલ હોય તો એમાં કબૂતર છે પોતાનું ઘર બનાવીને રહે છે. પછી ચાંચ મારી ખૂબ તીણી છે, અને ચાંચની સોય જ વાપરું છું, પાંદડા સીવી અને ઘર બનાવું, હું અનોખું પંખી કહેવાવું. લખો હું કોણ? તો અહીંયા ચિત્ર આપેલું છે જો નીચે. આ પક્ષી છે કેવું, કોણ છે? જે પોતાની ચાંચ ખૂબ જ તીણી એટલે કે પાતળી લાંબી હોય છે, અને પોતાની ચાંચથી જ સોય બનાવી અને પાંદડા સીવી અને માળો બનાવે છે પોતાનો, હું અનોખું પંખી કહેવાઉં છું. તો એવું પક્ષી કયું છે? તો કે દરજીડો છે. દરજીડો છે પોતાની ચાંચ વડે પાંદડા સીવી અને માળો બનાવે છે. પછી આગળ જુઓ ત્યાર પછી નવું પક્ષી કયું આપેલું છે? તો કે ઝાડના થડને કાણું કરું અને છુપાયેલા કીડાથી પેટ ભરું, આખો દિવસ ટક ટક કરું અને લાકડું ખોદવાનું હું કામ કરું. લખો હું કોણ છું? તો એવું કયું પક્ષી છે કે જે ઝાડના થડમાં કાણું પાડીને રહે છે, અને એમાં જે જીવાતો હોય છે ઝાડના થડમાં એ છુપાયેલા કીડા ખાય અને પોતાનું પેટ ભરે છે અને આખો દિવસ ટક ટક કરતું હોય, એવું પક્ષી કોણ છે? લાકડા ખોદવાનું જે કામ કરે છે તો એને શું કહેવાય? લક્કડખોદ. કયું પક્ષી છે? લક્કડખોદ છે એ પોતાની ચાંચ વડે વૃક્ષના થડમાં કાણા પાડતું હોય છે. સમજાઈ ગયું? હવે ચાલો આગળ જોઈએ. પછી આગળ જોઈએ આ બે પક્ષીઓ વાત કરે છે કે જંગલમાં કેમ આટલા બધો અવાજ થાય છે, હું સૂઈ શકતો નથી. આ શું બોલે છે? ઘુવડ છે ને. ઘુવડ એમ કહે છે કે જંગલમાં કેમ આટલો બધો અવાજ થાય છે કે હું સૂઈ શકતો નથી, એવું ઘુવડ છે એ બોલે છે. તો આ પક્ષી છે એ શું જવાબ આપે છે? કે વહેલા ઘુવડ બધા પંખીઓ પોતાના માટે પ્રાર્થના કરે છે અને બૂમો પાડે છે. જંગલમાં તો ઘણા બધા પક્ષીઓ હોય છે ને, બધા પોતપોતાની રીતે અવાજ કરતા હોય છે, પણ ઘુવડ શું કરે છે? તો કે ઘુવડ છે એ આખી રાત જાગતું હોય છે. એ શા માટે? તો કે દિવસના છે ઘુવડ જોઈ શકતું નથી, અને એ રાતે જ્યારે અંધારું થાય ત્યારે અંધારામાં જ એ જોઈ શકે છે, અને પોતાનો ખોરાક શોધવા માટે આખી રાત છે એ ઘુવડ જાગતું હોય છે. એટલે એ આખો દિવસ સૂઈ જાય છે, પણ બધા પક્ષીઓ શું હોય છે? સવાર પડે એટલે પોતાનો અવાજ કરે છે, ઉઠીને અવાજ કરતા હોય છે. એટલે ઘુવડ એમ કહે છે કે બધા પક્ષીઓ કેમ આટલો બધો અવાજ કરે છે જેના લીધે હું સૂઈ પણ નથી શકતો. તો પંખીઓની સભા ભરાઈ, ઘુવડે વાત શરૂ કરી. તેણે કહ્યું કે આપણે બધા અલગ અલગ દેખાઈએ છીએ, આપણા નખ ચાંચ પીછા અને અવાજ જુદા જુદા છે, છતાં આપણે બધા પંખીઓ છીએ. જો આપણા બધાનો દેખાવ સમાન હોય, આપણે સમાન ખોરાક લઈએ અને આપણો અવાજ પણ સમાન હોય તો આ દુનિયા કેવી નીરસ લાગે. પક્ષીઓની સભા ભરાયેલી હતી, એમાં પક્ષીઓ વાત કરતા હોય છે. એમાં ઘુવડ વાત કરે છે કે આપણે બધા એ કે દેખાવ કેવો છે બધા પક્ષીઓનો? અલગ અલગ પ્રકારનો છે ને દેખાવ, આકાર, કદ અને અવાજ, આ બધું છે પક્ષીઓનું એક સમાન નથી. પીછા પણ કેવા હોય છે બધાના? જુદા જુદા, છતાં આ બધા કોણ કહેવાય છે? બધાને આપણે પક્ષીઓ જ કહીએ છીએ ને. આપણો દેખાવનો કેવા હોય છે? જો આપણો દેખાવી કે બધા પક્ષીઓનો સમાન હોય, આપણે બધા એક સરખા દેખાતા હોય તો એ કે આ દુનિયા છે કેવી અલગ લાગે. બધા પક્ષીઓનો એક સરખો અવાજ, બધા પક્ષીઓનો એક સરખો દેખાવ હોય તો બધા પક્ષીઓ છે એક સમાન દેખાય અને આ દુનિયા છે નીરસ લાગે. આપણને કેવી રીતના ખબર પડે કે કયું પક્ષી બોલે છે? કોયલ બોલતી હોય તો કોયલનો અવાજ કેવો સરસ ટહુકા કરતી હોય, અને મોર બોલે તો મોરનો અવાજ પણ સુંદર હોય છે, આપણને ગમે છે સાંભળવું. પછી કાગડો બોલે તો એ આપણે કોઈને ગમે છે નથી ગમતું, એવી રીતે બધા પક્ષીઓનો અવાજ કેવો હોય છે?
અલગ અલગ પ્રકારનો હોય છે. આપણે આ પાઠમાં એ આજે શીખવાનો, લીખામાં આપણે એના પ્રશ્ન જવાબ લખવાના છે. તો હવે જોઈએ ત્યાર પછી કે અહીંયા જો પક્ષીઓના ચિત્ર દોરેલા છે, એમાં શું છે તો કે પક્ષીઓના જે રીતે પીછા, રંગ, અવાજ અલગ છે, એવી રીતના એની ચાંચ પણ અલગ અલગ હોય છે. તો પક્ષીઓની ચાંચ કેવી હોય છે? તો ખાલી આપેલી જગ્યામાં કોઈ પણ પક્ષીની ચાંચ દોરો અને તેનું પૂરું નામ લખો. જેમ પક્ષીઓની ચાંચ જુદી જુદી હોય છે, તેમ તેનો ખોરાક જુદા પ્રકારનો ખાય છે. કેટલાક ફળ ખાય છે, કેટલાક દાણા ખાય છે, કેટલાક પક્ષીઓ ઈંડા ખાય છે, અને કેટલાક પક્ષીઓ એવા પણ હોય છે જે માછલીઓ ખાય છે. એટલે પક્ષીઓ છે પોતાની ચાંચ કેવી હોય છે, અલગ અલગ પ્રકારની હોય છે. એ રીતે પક્ષીઓનો ખોરાક પણ અલગ અલગ પ્રકારનો હોય છે. પછી પક્ષીઓમાં જોઈએ તો કઈ બાબત અલગ અલગ જોવા મળે છે, વિવિધતા? તો પંખીઓની ચાલવાની અને ઉડવાની રીત પણ અલગ હોય છે. તેમની ડોકનું અવલોકન હોય છે, ડોકનું હલનચલન અલગ હોય છે. મીના તેની ડોક આગળ અને પાછળ આંચકાથી હલાવે છે, અને ઘુવડ તેની ડોક પાછળની તરફ ફેરવી શકે છે. પક્ષીઓ છે બધાની ચાલવાની અને ઉડવાની રીત પણ અલગ અલગ હોય છે, એને ડોકનું હલનચલન પણ અલગ અલગ રીતે બધા પક્ષીઓ કરતા હોય છે. એવી રીતના મેના છે એ પોતાની ડોક આગળ અને પાછળ કેવી રીતે કરે છે? તો કે આંચકાથી હલાવે છે, અને ઘુવડ પોતાની ડોક પાછળની તરફ ફેરવી શકે છે. એવી રીતે આવા કેટલાક પક્ષીઓ પણ છે જે આપણા અવાજની નકલ કરી શકે છે. શું તમે આવા કોઈ પક્ષીનું નામ જાણો છો? તો તે તમારે તમારી નોટબુકમાં લખવાનું. એવું ક્યું પક્ષી છે? તો કે પોપટ છે, એ બીજા પક્ષીની નકલ કરે છે. તો પંખીઓ કેવી રીતે ચાલે છે અને તેની ડોક ફેરવે છે? તેના પીછા જુઓ અને કેવો અવાજ કરે છે એ સાંભળો. કોઈ પણ ત્રણ પક્ષીઓનો અવાજની નકલ કરો અને તેની ડોકના હલનચલનની પણ નકલ કરો. તમારા મિત્રને પૂછો, તમે કયા પંખીની નકલ કરો છો? તમે બધા ક્યારેક મિત્ર સાથે ફરતા હોય કે ગયા હોય તો પક્ષીઓ અલગ અલગ પ્રકારના જોવા મળે છે ને, તો એ પક્ષીઓ વિશે માહિતી મેળવવાની, એ પોતાની ક્રિયાઓ કેવી રીતે કરે છે, હલનચલન છે, પોતાનો ખોરાક કેવી રીતે રહે છે, એ જાણવાનું. પંખીઓના પીછા જુદા જુદા રંગના, આકારના અને કદના હોય છે. તેના પીછા અને તેના ઉડવામાં અને તેને હૂંફાળા રાખવામાં મદદ કરે છે. પક્ષીઓના પીછા એને કઈ રીતે મદદ કરે છે? તો કે એને ઉડવામાં અને એને હૂંફાળા રાખવાના. આપણે કેમ ઠંડીની ઋતુ હોય તો ગોદડું કે શાલ ઓઢીને બેસીએ, સૂવે છીએ, સ્વેટર પહેરીએ છીએ, એમ પક્ષીના પીછા છે એને હૂંફાળા રાખવામાં મદદ કરે છે. કેટલાક સમય પછી પંખીઓ જૂના પીછા ખેરવી નાખે છે અને તેની જગ્યાએ નવા પીછા આવે છે. તેમ ઘણીવાર પંખીઓના પીછા નીચે પડેલા જોયા હશે. તમે ક્યારેક જોયા હોય ને પક્ષીઓના પીછા છે ખરેલા દેખાય છે, એ શા માટે? તો કે અમુક સમયે પક્ષી છે પોતાના પીછા ખેરી નાખે છે, બદલાવે છે, અને બીજા નવા પીછા આવે છે. તો આસપાસ પડેલા પીછા એકઠા કરો, તેના કદ, આકાર અને રંગનું અવલોકન કરો. એક પંખીનું નામ લખો, તેમાં પીછા ચોંટાડો અને પક્ષીનું નામ લખો. તો હવે તમે ક્યાંય જાઓ જંગલમાં, બગીચામાં, તો તમારા ઘરની આસપાસ પણ જો વૃક્ષ હોય તો ત્યાં કોઈ પણ પક્ષીઓ ઉડતા જ હોય છે. પક્ષીઓ કેવી રીતે શું કરે છે, હલનચલન કેવી રીતે, પોતાનો ખોરાક લે છે, એ કેવા આકારનું છે, એનું કદ કેવું છે, એ બધું તમારે જાણવાનું છે. તો આપણે આટલું જે કંઈ પાઠમાં સમજી ગયા એ અહીંયા સુધી જ છે, પાઠ પૂરો થઈ જાય છે. હવે આપણે આગળના લેક્ચરમાં પાઠના પ્રશ્ન જવાબ જે છે એ લીધામાં જોશું. તો આ પાઠ આપણે પક્ષીઓ વિશે શીખી ગયા, એ બધા વ્યવસ્થિત ધ્યાન દઈને વ્યવસ્થિત સાંભળવાનું છે અને જોવાનું છે, બરાબર? હવે આગળના લેક્ચરમાં આપણે એનો પ્રશ્ન જવાબ છે એ લીધામાં લખીશું. આજે આ પાઠ અહીંયા પૂરો થઈ જાય છે. થેન્ક યુ.